Yes, my dear mom, ખૂબ ખૂબ સ્વાગત છે. શું છો? કરવું છો? Look. 2 hours later. હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે સરસ મજાનો ઇન્ફોર્મેટિવ એવો વિડીયો લઈને આવી ગઈ છું કે જ્યારે તમે અમેરિકા ફર્સ્ટ ટાઈમ એઝ એ સ્ટુડન્ટ કે એઝ એ ફેમિલીની હારે તમે ટ્રાવેલ કરતા હોય ત્યારે એવી કઈ કઈ વસ્તુઓ છે કે જે હારે લઈને ના આવવી જોઈએ. જરૂરથી તમને લોકોના વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો બસ એવા લોકોની યારે જરૂરથી શેર કરજો કે જે લોકો યુએસ આવવાના છે, અધરવાઇઝ જે લોકો આવવાનું ઝડપથીને પ્લાનિંગ કરી રહ્યા છે એવા લોકોને મારો વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે. થોડા ટાઈમ પહેલાં મેં એક વિડીયો મૂક્યો હતો કે એવા કયા કયા વાસણો છે કે જે આપણે ઇન્ડિયાથી નહીં લઈને આવવા જોઈએ, કારણ કે યુએસએની અંદર સ્ટીલ ખૂબ જ મોંઘું હોય છે. તો મેં એને રિલેટેડ વિડીયો બનાવ્યો હતો. જો હજી સુધી તમે લોકો એ વિડીયોને ના જોયો હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ, ત્યાંથી તમે જરૂરથી ચેક કરજો. તો હજી સુધી તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. જેટલા લોકો નવા છે એટલા લોકોને જરૂરથી હું રિક્વેસ્ટ કરી સબસ્ક્રાઈબ કરવા માટે, અને જેટલા લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એટલા લોકોનો ખૂબ ખૂબ આભાર. ચલો વિડીયોને કરીએ જલ્દીથી સ્ટાર્ટ. સૌથી પહેલાં વસ્તુના લિસ્ટમાં આવશે લેપટોપ. તો લેપટોપ તમારી પાસે ધારો કે જો ઇન્ડિયાની અંદર હોય તો જરૂરથી લઈ આવજો, પણ ધારો કે તમારી પાસે ના હોય કે થોડું ખરાબ થઈ ગયું હોય અને તમે એઝ એ સ્ટુડન્ટ આવતા હોય તો જરૂરથી તમે ના લઈ આવતા, કારણ કે તમે જ્યારે એઝ એ સ્ટુડન્ટ આવતા હોય ને ત્યારે ઓલરેડી ઘણો જ ખર્ચો આપણે થઈ જતો હોય છે ત્યાં ઇન્ડિયામાં. તો પેરેન્ટ્સ ઉપર વધારે બર્ડન દેવાની કાંઈ જ જરૂર નથી, કારણ કે અહીંયા ઇઝી ફાઇનાન્સિંગ ઉપર સરસ મજાના લેપટોપ મળી જતા હોય છે, અને ત્યાં કરતાં પણ અહીં સારા કન્ફિગ્રેશનવાળા લેપટોપ અહીં આરામથી મળી જતા હોય છે. અને મેં થોડા ટાઈમ પહેલાં એક વિડીયો અપલોડ કર્યો હતો કે અહીંયા બ્લેક ફ્રાઈડેની ખૂબ જ સારી ડીલ આવતી હોય છે, તો ત્યારે તમને લેપટોપ ખૂબ જ સરસ ભાવમાં મળી જશે. તો જરૂરથી લેપટોપ જો તમારી પાસે હોય તો લઈ આવજો, અધરવાઇઝ તમે ત્યાંથી ખર્ચો ના કરતા. એના પછી લિસ્ટમાં આવશે મોબાઈલ. તો મોબાઈલ તો અહીં તમને ખબર જ છે કે ધારો કે કોઈ યુએસએથી આવતું હોય તો જરૂરથી આપણે એની પાસે એક મોબાઈલ મગાવતા હોય, રાઈટ. તો પછી ત્યાંથી અહીંયા લઈ આવવાની શું જરૂર છે? તમારી પાસે મોબાઈલ ના હોય તો મીન્સ તમારી પાસે અત્યારે જે મોબાઈલ હોય એ લઈને આવતા રહેજો, બાકી અહીં આવીને લઈ લેજો. કારણ કે તમે જ્યારે યુએસએ આવો ત્યારે રાઈટ તમારે ઇન્ડિયાનું તો તમારે સિમ કાર્ડ હાલે પણ નહીં, તો તમારે અહીં આવીને સિમ કાર્ડ તો લેવું જ પડે. તો અહીં ખૂબ જ સારી એવી બધી કંપની છે, AT&T છે, વેરાઇઝોન છે, બધા નેટવર્ક છે કે જે મોબાઈલ સિમ કાર્ડની હારે તમને મોબાઈલ પણ દેતા હોય છે. ધારો કે તમારું સિમ કાર્ડનું બિલ $25 હોય તો એની અંદર તમે જસ્ટ $20 તમે એની અંદર એડ કરી દો, તમને મોબાઈલ મળી જતો હોય છે. તો છે ને સૌથી સારી ડીલ. તો મોબાઈલ તમે જરૂરથી લઈને આવતો, કારણ કે અહીં આઈફોન મળી જતો હોય છે, ગૂગલ, સેમસંગ એ બધા તમને અહીં સરસ ફોન મળી જતા હોય છે. તો જો ત્યાં તમારે નવા લેવાના હોય તો તમે બિલકુલ પણ ત્યાંથી ખર્ચો ના કરતા. એના પછી છે થર્ડ, આપણે જોઈએ તો લેડીઝને રિલેટેડ આઇટમ, હેર ડ્રાયર છે, સ્ટ્રેટનર છે, હેર સ્ટાઇલિંગની બધી જેટલી પ્રોડક્ટ હોય એ, બરાબર. એ તો તમે બિલકુલ પણ અહીંયા લઈને જ ના આવતા, કારણ કે અહીંયા એક તો જો સૌથી પહેલી વસ્તુ છે અહીંયા એની પિન, તમારે એનું અહીં કન્વર્ટર તો લેવું જ પડે, અને ત્યાંની અહીં પ્રોડક્ટ ઘણી વખત ચાલતી પણ નથી, કારણ કે વોલ્ટેજમાં પણ ડિફરન્ટ હોય છે. તો તમે એ વસ્તુ લઈને ન આવતા. તમે ધારો કે તમારે સ્ટાર્ટિંગમાં આવે ને તમને $20 પણ તમને ખૂબ જ સરસ અહીં રેવલોનને રેવલોનના હેર ડ્રાયર ને બધું સરસ મળી જતું હોય છે. ઇવન મેં પણ $25 કે $30 જ મેં જ્યારે સ્ટાર્ટિંગમાં આવે ત્યારે મેં પણ હેર ડ્રાયર લીધું હતું. સ્ટ્રેટનર સરસ મળી જતા હોય છે. તો જરૂરથી એકચુઅલી અહીંથી બધા લઈ જતા હોય છે, તો પછી ત્યાંથી અહીંયા લઈ આવવાની શું જરૂર? તો એ વસ્તુ તમે જરૂરથી નહીં લઈને ના આવતા. એના પછી આપણે જોઈશું તો કે વિન્ટર ક્લોથ્સ. વિન્ટર ક્લોથમાં તો તમે એમ કહો ને એક આપણો રૂપિયાનો પણ ખર્ચો નહીં કરતા, કારણ કે અહીંયાની ઠંડી અને ત્યાંની ઠંડી બંનેની ઠંડી ખૂબ જ ડિફરન્સ છે, રાઈટ. તો એના માટે બિલકુલ કંઈ ખર્ચો ના કરતા, કારણ કે એ આપણે એકે પણ વિન્ટર ક્લોથ ચાલવાના નથી. ધારો કે તમે કહીને કે તમે માર્ચ એપ્રિલમાં આવી રહ્યા છો ત્યારે સૌથી બેસ્ટ ટાઈમ છે અહીં વિન્ટર ક્લોથની શોપિંગ કરવા માટે, કારણ કે અહીંથી ને વિન્ટર પણ પૂરો થતો હોય અને સમરને સ્ટાર્ટ થતો હોય, સ્પ્રિંગ આવતો હોય, રાઈટ. તો ત્યારે સૌથી સારી તમને ડીલ મળી જતી હોય છે. અને ઇનકેસ કદાચ ડીલ ના હોય ને તો પણ તમને વિન્ટર ક્લોથ ખૂબ જ સરસ રિઝનેબલ ભાવમાં તમને ઘણી જગ્યાએ ક્યાંક ને ક્યાંક તો તમને આઉટલેટ મોલમાં મળી જાય, તો એનો તમે ત્યાંથી બિલકુલ પણ ખર્ચો ના કરતા. એના પછી છે, નવાઈ લાગશે જરૂરથી ને, શૂઝ સ્પોર્ટ્સ શૂઝ લઈને બિલકુલ પણ ના આવતા, કારણ કે અહીં સ્કેચર્સમાં
તમે મીન્સ ફેમસ ફૂડ તમે ગમે ત્યાં જાશો ત્યાં તમને સરસ મજાને તમને ઘણી બધી વેરાયટીમાં મળી જશે. પણ એક વસ્તુ એવી છે કે જે જરૂર ત્યાંથી ને લઈને આવજો, અને ત્યાં આપણે ઇન્ડિયામાં ખૂબ જ સસ્તા ભાવમાં મળતી હોય છે, એ છે સ્લીપર. સ્લીપર તમને અહીંયા નહીં મળે, તો સ્લીપરની 2-3 જોડી બિંદાસ તમે નાખીને આવતા રહેજો. મેં જે ભૂલ કરી હતી, હું એક જોડી લઈને આવી હતી, તો મારે મને ઇન્ડિયાથી પાર્સલ આવતું હતું ને ત્યારે મારે સ્લીપર મંગાવવા પડ્યા હતા. તો સ્લીપર જરૂરથી ને લઈને આવજો. પણ આપણે કહીએ ને સ્પોર્ટ્સ શૂઝ ને એ તમે જરૂરથી અહીંયા લઈને ના આવતા, એ અહીંયાથી ને તમે લેજો, જે તમે પહેરીને આવો ધેટ્સ ઇનફ. એના પછી છે નવાઈ લાગશે શેમ્પૂ નહીં, રાઈટ? ઘણા બધા એવા હોય કે આપણે ચલો જઈએ છીએ તો શેમ્પૂ ને એવું બધું લઈને જઈએ. શેમ્પૂ, કન્ડિશનર કાંઈ જ લઈને નહીં આવતા. ધારો કે તમે એઝ અ સ્ટુડન્ટ, એઝ અ ફેમિલી આવતા હોય ને ત્યારે તમે ક્યાંક હોટલમાં તમારો સ્ટે હોય, રાઈટ? તો એ સ્ટેમાં તમને નાની નાની બોટલ આપતા જ હોય છે અહીંયા હોટલમાં, તો એ તમારા માટે ઇનફ છે. અને તમે 1 થી 2 દિવસની અંદર તમે બહાર જઈને તમે ગમે તે મોલમાં જાશો ને ત્યાં તમને $2 થી $3 પણ એ મોટી મોટી શેમ્પૂની સરસ મજાની બોટલ અને કન્ડિશનર બધું સરસ મળી જતું હોય છે. તો એટલું જે તમારું એમ કહીને કે એટલું ત્યાં જે વેઇટ બચે ને એ તમે કંઈક સારી એવી વસ્તુમાં યુઝ કરો, કારણ કે શેમ્પૂ અને કન્ડિશનરના વેઇટ પણ ખૂબ જ હોય છે. અને આ બધી વસ્તુ એવી છે કે શૂઝ ને વિન્ટર ક્લોથ ની તમારી છે ને એકચ્યુઅલી બેગમાં જગ્યા પણ એટલી જ રોકે. તો જરૂરથી આ બધી વસ્તુને લઈ આવવાના ટાળજો તમે. એના પછી છે સુગર, સોલ્ટ, માંડવીના દાણા અને જીરું નહીં, ક્યારેય નહીં લેવાનું, કારણ કે સુગર અને સોલ્ટ તમને આરામથી નહીં મળી જાય છે. અને જે બીજું છે એનું રીઝન છે વ્હાઇટ છે. વ્હાઇટ વસ્તુ ક્યારેય અહીંયા લઈ આવવાનું રિસ્ક નહીં લેવાનું. એના પછી છે માંડવીના દાણા અને જીરું, તે અહીં એલાઉડ નથી, તો એ પણ તમે લઈને ના આવતા. પછી તમારે ધારો કે જોતું હોય તમને અહીં આરામથી ને મળી જતું હોય છે, તો એ વસ્તુ અહીંયા લઈ આવવાનું તમે ટાળજો. ઓલ રાઈટ. એના પછીની આઈટમ છે લિપસ્ટિક, મેકઅપ ને રિલેટેડ. તો કે અહીંયા તમને ખૂબ જ સરસ બ્રાન્ડેડ બધા મેકઅપ મળી જતા હોય છે, તો ત્યાંથી બિલકુલ પણ તમારે જે રનિંગમાં તમે જે વાપરતા હોય એટલું તમે લઈને આવજો. બાકી વધારે અહીંયા કંઈ લઈને આવવાની જરૂર નથી, કારણ કે મેં આની પહેલાં પણ મેં તમને અહીંયાના મોલ ને બધું દેખાડ્યું છે, તો એની અંદર પણ મેં તમને મેકઅપને રિલેટેડ ઘણી જ બધી આઈટમ દેખાડી હતી. તો જોઈ શકો છો તમે, તો સરસ મજાનું અહીં મળી જતું હોય છે ને. અહીંથી ને કોઈ જાતું હોય તો આપણે ઇન્ડિયા ઉલટાના મગાવતા હોઈએ છીએ, રાઈટ? તો એ અહીં લઈને આવવાની કાંઈ જરૂર નથી. બસ અત્યારે મારી પાસે આટલી હતું લિસ્ટમાં. તો કેવો લાગ્યો તમને જરૂરથી ને કહેજો વિડીયો. આઈ હોપ કે તમને આ વિડીયો પરથી ને ઘણી જ તમને ઇન્ફોર્મેશન મળી ગઈ હશે. સો એ આશા રાખું છું કે તમને આજનો વિડીયો મારો ગમ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો એક લાઇક તો જરૂરથી ને દેજો. અને હજી તમારે કોઈ એને રિલેટેડ અહીં USA તમે ટ્રાવેલ કરવાના છો, તમારે કોઈ પણ એવા ક્વેશ્ચન છે જરૂરથી ને મને કોમેન્ટ કરજો, કે હું તમારી કોમેન્ટના લગભગ હું બધાને હું જ આન્સર દેતી હોઉં છું. તો તમને પણ ઝડપથી ને તમારી કમેન્ટના તમને જવાબ મળી જશે. સો આઈ હોપ કે તમને આજનો વિડીયો સરસ લાગ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.